नमस्कार, आप जो रहा छो मंतव्य न्यूज और हूँ छू आपनी साथे देवल। समाचार में बात करिए तो वातावरण ने लईने महत्वना समाचार डांग जिल्ला मांथी सामे आवी रह्या छे। डांग जिल्ला ना वातावरण में अचानक पलटो आव्यो छे। जिल्ला में आहवत सहित अनेक विस्तारों में वरसादी माहौल सर्जायो छे। लग्न प्रसंगे वरसाद बन्यो छे विघ्न। वरसाद ने लईने नाना बाळको मजा माणी रह्या छे। डांग जिल्लाना वातावरण में अचानक पलटो जोवा मळ्यो छे। जिल्लामां आहवा सहित विस्तारमां वरसादी माहोल सर्जायो छे, जेने लईने लग्न प्रसंगमां वरसाद विघ्न स्वरूप साबित थयो छे। वरसादने लईने नाना बाळको मजा माणी रह्या छे। डांग जिल्लाना वातावरणमां अचानक पलटो जोवा मळ्यो छे। जिल्लामां आहवा सहित विस्तारमां वरसादी माहोल सर्जायो छे। लग्न प्रसंगे वरसाद विघ्न बन्यो होय तेवुं लागी रह्युं छे। वरसादने लईने नाना बाळको मजा माणी रह्या छे। डांग जिल्लाना वातावरणमां अचानक पलटो। आहवा सहितना विस्तारमां वरसादी माहोल सर्जायो छे, त्यारे लग्न प्रसंगोनी अंदर वरसाद विघ्न रूप साबित थयो छे। त्यारे एक बाजु वरसादनी अंदर नाना बाळको मजा माणी रह्या छे। डांग जिल्लाथी वावाझोडાને લઈને મહત્વના સમાચાર। ડાંગ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે। જિલ્લામાં આહવા સહિત વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। લગ્ન પ્રસંગે ક્યાંક ને ક્યાંક વરસાદ વિઘ્ન બન્યો હોય તેવું લાગી રહ્યું છે। વધુ એક મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે। વડોદરામાં એસઓજીને મોટી સફળતા મળી છે। વડોદરા જિલ્લાના એસઓજીને મોટી સફળતા મળી છે। વિમાલી ગામમાં 2200 કિલો પોસ્ટ ડોડા ઝડપાયો છે। પોસ્ટ ડોડા સહિત ટ્રક અને વાહન ચાલકની ધરપકડ કરવામાં આવી છે। આરજે 27 જીબી 3135 નંબરના વાહનમાંથી મળ્યો હતો મુદ્દા માલ। एसओजी ने मंजूसर पोलिस मथके लावी तपास हाथ धरी छे। 68 लाख नी किंमत ना पोस्ट डोडा झड़पाया। 80 लाख नो मुद्दामाल सहित आरोपी ने झड़प्यो छे। वडोदरा एसओजी ए वडोदरा जिल्ला मा एसओजी ने मळी मोटी सफलता। वेमाली गाम मा 2200 किलो पोस्ट डोडा झड़पायो छे। पोस्ट डोडा सहित ट्रक अने वाहन चालक नी पण धरपकड़ करवामां आवी छे। વાહનનો નંબર છે આરજે 27 જીબી 3135 નંબરના વાહનમાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે। એસઓજીએ મંજુસર પોલીસ મથકને લાવી અને તપાસ હાથ ધરવામાં આવી છે। 68 લાખની કિંમતનો પોસ્ટ ડોડા ઝડપાયો છે અને 80 લાખનો મુદ્દામાલ સહિત આરોપીને ઝડપી પાડ્યો છે। બિપોરજોય વાવાઝોડાની આગાહીને પગલે વલસાડનું તંત્ર સતર્ક થયું છે। રાહત બચાવના સાધનો સાથે એનડીઆરએફની ટીમ વલસાડ પહોંચી છે। તિથલ અને નારગોલનો દરિયા કિનારો પર્યટકો માટે બંધ કરાયો છે, તેમજ દરિયા કિનારાના 28 ગામોને એલર્ટ કરાયા છે। ત્યારે જિલ્લાના દરિયા કિનારાના વિસ્તારોમાં એનડીઆરએફની ટીમ તૈનાત રહેશે। અરબી સમુદ્રમાં સર્જાયેલા પ્રેશરને પગલે સમગ્ર ગુજરાત ઉપર બિપરજોય વાવાઝોડાની દહેશત વર્તાઈ રહી છે, જેને લઈ સમગ્ર ગુજરાતનું દરિયાકાંઠાનું તંત્ર સજ્જ બન્યું છે। વાવાઝોડાની સંભવિત અસરને પગલે વલસાડ દરિયાકાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો હતો। નારગોલના દરિયા કિનારે ભારે પવનની શરૂઆત થતાં માછીમારોને દરિયો ન ખેડવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી। હવામાન વિભાગની આગાહીને લઈને દીવના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, ત્યારે દીવ કલેક્ટર ફૌમન બ્રહ્માએ લોકોના હિત માટે લોકોને દરિયા નજીક ન જવા અપીલ કરી છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચન આપ્યું છે। કલેક્ટર ફૌમન બ્રહ્માએ જણાવ્યું કે 14 જૂન સુધી કોઈ પણ સંજોગોમાં દરિયો ખેડવો નહીં કે તેના નજીક પણ જવું નહીં।
वलसाड में पवन फूंकाता वृक्ष धराशायी थे। भारे पवन फूंकावाने कारणे बेचर रोड पर वृक्ष धराशायी थयु। बाइक लेने जता बाइक सवार पर वृक्ष पड़ू थ। वृक्ष पड़ता बे थी वधु लोको इजाग्रस्त थया। समग्र घटना की जाण थता स्थानिको घटनास्थले दौड़ी आया था और स्थानिको द्वारा इजाग्रस्तों ने बहार काढ़वामां आव्या हता। अमदावाद शहर में दर कलाके वातावरण में फेरफार थई रह्या छे। सवारे वादळछाया वातावरण बाद अचानक गर्मी वधी हती। गर्मीनो पारो उचकाता लोको त्राहिमाम पुकारी चुक्या छे। आ गर्मीना लीधे रोड रस्ताओ पण ओगळी रह्या छे। कालुपुर सलकर पासे रोडनो डामर पीगळी रह्यो के जेना लीधे रस्ता पर निकळता वाहनो अने लोकोने समस्याओनो सामनो करवो पड़ी रह्यो हतो। रस्ता पर रीसरफेस बाद माटी नाखवानी कामगीरी थई होवाथी आ समस्या उभी थई छे। राज्यना वातावरणनी अंदर दरेक कलाके फेरफारो थई रह्या छे। जे प्रमाणे वहेली सवारे वादळछायुं वातावरण हतुं, परंतु त्यारबाद बपोरना समय आग जड़ती गर्मी छे अने आ गर्मीना लीधे अमदावाद शहेरना रोड रस्ताओ पण पीगळी रह्या छे। हाल कालुपुर चार रस्ता छे ज्यां रोड जे रीसरफेस करवानी जे कामगीरी करवामां आवी हती, त्यारबाद आ रोड जे छे तेनो डामर पीगळी रह्यो छे। जे प्रमाणे आप जोई रह्या छो रोडनो जे मुख्य डामर छे ते ओगळी रह्यो छे, अने साथे साथे फक्त आटलामां नहीं परंतु आसपासना जे रोड जे बनावामां आवे छे तमाम जग्या उपर आ रीते जे डामर जे छे ते पीगळी रह्यो छे, जेना लीधे अहीं जे लोको अहींथी जे पसार थई रह्या छे तेओने थोड़ी समस्याओनो सामनो पण करवो पड़ी रह्यो छे। परंतु जे प्रमाणे रोड बनाव्या बाद तेनी पर माटी नाखवानी जे कामगीरी थवी जोईए तेवी कामगीरी नहीं थवाना लीधे अने साथे ज आ प्रमाणे आटली जे गरमी जे एनो पारो जे वध्यो छे तेना लीधे आ रोड जे छे त्याल जेनो डामर ओगळी रह्यो छे। कैमरामैन सुरेश राजपूत साथे मेहुल दुधरेजिया, मंतव्य न्यूज, अमदावाद। केन्द्रीय गृहमंत्री अमित शाह आज गुजरात प्रवासे छे अने टीमना उत्तर गुजरात में आज पाटण सिद्धपुर में जनता ने संबोधन कर्यु हतु। आज केन्द्रीय मंत्री अमित शाहे पाटण में संपर्क समर्थन अभियान हेठळ सिद्धपुर में कार्यक्रम योजो हतो। आ दरमियान अहीं गोवर्धन पार्क में अमित शाहे संबोधन कर्यु हतु। अमित शाहे कांग्रेस पर आकरा प्रहारों करता कह्यु के कांग्रेस शासन में आतंकवाद चरम सीमा पर हतो। मोदी सरकारे सर्जिकल अने एर स्ट्राइक करी पाकिस्तान में जईने आतंकनो सफायो कर्यो छे। परफॉर्मन्सनो पॉलिटिक्स नरेन्द्र मोदीए ज शुरू कर्यु छे। दरेक गरीब ने पोतानु घर सिलेंडर पाणी अमे आप्यु छे। पाकिस्तान थी आलिया मालिया जमालिया घुसी जाता था बॉम्ब धमाका आतंकवाद अने त्यां मनमोहन सिंह था मौनी बाबा एक अक्षर ना बोले कोई बोलवानी हिम्मत नहीं। मोदी जी आया मोदी जी ना समय में उड़ी अने पुलवामा में पाकिस्तान ने अड़पलू करियो अने पाकिस्तान ने एवी खोड भुलाई दीधी सर्जिकल स्ट्राइक अने एयर स्ट्राइक करी पाकिस्तान ना घर में घुसी आतंकवादियों नो सफायो करवानु काम देश ना वड़ा प्रधान ने कर्यु। बनासकांठाना थराद एपीएमसी खाते मुख्यमंत्री भूपेन्द्र पटेल सभानु संबोधन कर्यु हतु, जेमा मोदी सरकारना शासन ने 9 वर्ष पूर्ण थवाना संदर्भे बैठकनु आयोजन करवामां आव्यु हतु, जेमा 156 सीटों साथे जंगी जीत आपवा बदल लोकोनो आभार मान्यो अने आवनारी लोकसभा चूंटणीने लई विशेष तैयारीओनी पण चर्चा करी हती, जेमा तेओए जणाव्यु हतु के बनासकांठाना अति सूका तालुकाओमां 1400 करोड़थी वधुनुं तळाव भरवानी सैद्धांतिक मंजूरी आपवा पाणीनी समस्यानुं निवारण आवशे, नल से जळनी योजना प्रधानमंत्री आयुष्मान कार्ड डिजिटल इंडिया योजना हवाई मुसाफरी योजना सहित आवास योजना जेवा अनेक कामोने लोको समक्ष मूक्या हता। नव वर्ष आदरणीय मोदी साहेब ने जो पूरा थया छे एमना सुशासनना ए निमित्ते एक जिल्लानी लोकसभा सीटनी अहींया सभा राखवामां आवी हती, जेनी अंदर 40,000 थी वधारे लोको उपस्थित रह्या हता। खास वात ए हती के बहेनो सौथी वधारे उपस्थित हती, कारण के हमणां ज धानारानी अंदर आदरणीय शंकरभाई चौधरी साहेबना प्रयत्नथी 1411 करोड़ रुपया पाणीना माटे मंजूर करवामां आव्या छे। एना कारणे जे अहींना લોકોનો ઉત્સાહ હતો એ જબરજસ્ત જોવા મળ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા, કદાચ સૌથી મોટી સભા અહીંયા થઈ હશે એવું આજે। ગુજરાત એટીએસે આતંકી સંગઠન આઈએસકેપી સાથે સંકળાયેલા 4 લોકોની અટકાયત કરી છે,
તેમની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે। डीजीपी विकास सहाय निवेदन आप्यु छे कि कोस्टल विस्तार मांथी त्रण आतंकीओनी धरपकड़ करवामां आवी छे, जे अफगानिस्तानथी त्रणे ईरान जवाना हता। सूरत मांथी एक महिलानी पण धरपकड़ करवामां आवी छे। आ आईएसकेपी साथे संकळायेली त्रण व्यक्तिओ गुजरात राज्यना पोरबंदर जिल्लाना कोस्टल एरियामांथी कोई फिशिंग बोट मार्फते खोरासन जवाना छे, अफगानिस्तान अने पछी त्यांथी ईरान जवाना छे। ए माहितीना आधारे माहितीनी अभ्यास करवामां आवी अने सर्वेलेंस द्वारा एटीएस नी टीम समयसर कोस्टल एरियामां पहोंची गई। वधु माहिती मळता पोरबंदर थी आ लोको जवाना छे एवी माहिती मळता पोरबंदर रेलवे स्टेशन पासे आ त्रण जना ने गईकाले सवारे डिटेन करीने पूछप्रछ करवामां आवी। युवानोमां आवता हार्ट अटेक ने लईने गुजरात पोलीसे एक पहल करी छे, जेमां गुजरातना डॉक्टरो पोलीस साथे मळी अने 50,000 थी वधारे कर्मचारीओने तालीम आपशे। આવતીકાલે સમગ્ર ગુજરાતમાં સીપીઆરની ટ્રેનિંગ અપાશે। અમદાવાદ ખાતે સોલા સિવિલ કેમ્પસમાં મુખ્યમંત્રીની હાજરીમાં પોલીસ કર્મીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવશે। ત્યારે યુવા નેતા હર્ષ સંઘવીએ પણ કહ્યું કે હું કાલે સુરતમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં સીપીઆરની ટ્રેનિંગ લેવાનો છું। ડોક્ટર સેલ અને ગુજરાત પોલીસ સાથે મળી 50,000 થી વધારે પોલીસ અધિકારી ને કર્મચારીઓને સીપીઆર ની ટ્રેનિંગ આપવામાં આવશે, જેમાં ગુજરાતના 2,500 થી વધારે ડોક્ટરો રવિવારના સમયે રજાનો દિવસ એમનો પરિવાર જોડે રહેવાનો ખાસ હોતો હોય છે, તે ત્યાગ કરીને આખા દિવસ દરમિયાન ગુજરાતના ખૂને ખૂને તમામ પોલીસ સ્ટાફને સીપીઆર ની ટ્રેનિંગ આપવામાં આવશે। ગુજરાત પોલીસ અને મેડિકલ ના આપણા જે શુભચિંતકો છે એ લોકોને સાથે રાખીને આવતીકાલે અલગ અલગ 7 બેચમાં 37 જેવા મેડિકલ કોલેજીસમાં સરકારી મેડિકલ કોલેજીસમાં ગુજરાત પોલીસના 50,000 જેવા અધિકારીઓ અને કર્મચારીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવનાર છે। બારડોલી ખાતે સાંસદ પ્રભુ વસાવાએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું। મોદી સરકારના 9 વર્ષ પૂર્ણ થતા દેશભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સરકારની વિવિધ યોજનાઓ તેમજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું। 30 મે થી 30 જૂન સુધી મહાસંપર્ક અભિયાનનો પ્રારંભ કરાયો છે, તે અંતર્ગત બારડોલી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં સરકારના 9 વર્ષની કામગીરીની માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવી હતી। સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ માટે જે સર્વાંગી વિકાસ માટે દેશના લોકો માટે ગરીબો માટે જે યોજનાઓ અને ઐતિહાસિક નિર્ણયો કર્યા છે, જેમની માહિતી રાષ્ટ્રીય કક્ષાના મુદ્દાઓ અને લોકલ જે કામો કર્યા છે 23 બારડોલી લોકસભાના એ મુદ્દાઓને આપના મારફત નીચે સુધી પહોંચાડવા માટે 30 મે થી 30 જૂન સુધીના જે મહાસંપર્ક અભિયાનનો કાર્યક્રમ છે, ત્યારે એ અંતર્ગત આજે બારડોલી લોકસભાની પ્રેસ કોન્ફરન્સ રાખી। અમદાવાદ શહેરમાં હાલ એક પછી એક અનેક બ્રિજ કૌભાંડની ઘટનાઓ સામે આવી છે, જ્યારે હાટકેશ્વર બ્રિજને લઈને વિપક્ષે સત્તા પક્ષ પર નિશાન સાધ્યું છે। હાટકેશ્વર બ્રિજમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી 40 કરોડનું આંધણ થયું છે। કોર્પોરેશનનો આ બ્રિજ ભ્રષ્ટાચારના નમૂનારૂપ સાબિત થયો છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિશાળ પોસ્ટર લગાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો। અમદાવાદ શહેર કી જનતા કો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કા ભ્રષ્ટાચાર કા યદિ સબસે બડા નમૂના દેખના હો તો હાટકેશ્વર બ્રિજ કો દેખ સકતે હૈ કે કિસ તરીકે સે 50 કરોડ કી લાગત સે બનાયા હુઆ બ્રિજ સિર્ફ 3 સાલ મે હી જર્જરિત હો જાતા હૈ ઓર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉસે બંધ કર દેના પડતા હૈ।
आज वहां पर भ्रष्टाचार का सबसे बड़ा नमूना के तौर पर बड़े बड़े बैनर्स कॉरपोरेशन हाटकेश्वर ब्रिज पर कांग्रेस पार्टी द्वारा लगाए गए हैं और ये अहमदाबाद शहर की जनता को बताने की कोशिश की है कि किस तरीके से अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन भ्रष्टाचार में। वडोदरा में नवा बनी रहे रोड पर भूओ पड़िया की घटना सामे आवी छे। वरसादी पानी की गटर पर आ रोड बनावामां आव्यो हतो। नवा बनी रहे रोड पर भूओ पड़ता लोगों में उग्र रोष जोवा मळेल छे। अधिकारी सामे झड़पथी पगला लेवा नागरिकोए मांग करी छे। અને મેં એ લોકોને અરજી આપી, અહીંયા વરસાદનું પાણી જતું હતું, એ લોકો રોડ કરવા આવ્યા તો પૂરી દીધું, અને પછી અમે અરજી આપી 8 નંબર કે હવે તો વરસાદનું પાણી જ્યાં ગટર તે પૂરાઈ ગયું છે તો સફાઈ કરવાવાળા આવીને કે અમે તો સફાઈવાળા છીએ, અમે ના કરીએ, તમારે વરસાદવાળા માટે કેવું પડે, અને પાણીને પાછા ફરી આજે ગઈકાલે કરવા આવ્યા તો પછી હા પૂરી દીધું। આપ જોઈ શકો છો અહીંયા 5 ફૂટ ઊંડી વરસાદી કાંસ છે, અને આપ વરસાદી કાંસ જોઈ શકો છો, અહીંયા બાખોરું પડી ગયું છે। અહીંયા રાત્રિના સમયે કોઈ વ્હીકલ સ્પીડમાં જતું હોય તો આનો ભોગ પણ બની શકે છે। આ બાબતે આપણી સાથે વાત કરવા માટે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે। કમલેશ પરમારને પૂછીશું, શું કહેશો સ્માર્ટ સિટીનો વહીવટ? આ સ્માર્ટ સિટીનો વહીવટ જે કહેવાય છે કે સ્માર્ટ સિટી ઓનલી કાગળ પર છે, પરંતુ હાલમાં સ્માર્ટ અધિકારીઓ અને સ્માર્ટ નેતાઓ જોવા મળી રહ્યા છે। પરંતુ કહેવાય છે કે વડોદરા શહેરની અંદર જે જીવન ભારતીથી બહુચરાજી જવાનો મુખ્ય માર્ગ છે, અવારનવાર જ્યારે બનાવવામાં આવતો હોય, પરંતુ કહેવાય છે કે ઓનલી થીગડા મારવામાં આવે છે। હાલમાં નવીન રોડ બનાવવામાં આવ્યો, પરંતુ કાળા કલરનો કાળો ડમર અને કાળો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે। આજે તમે જોઈ શકો છો કે જ્યાં ભૂવો પડ્યો છે, આ ભૂવો આજે ગઈકાલે જ જે રોડ બનાવવામાં આવ્યો છે, અને જે ગટરનું જે ચંબર છે, એ ચંબર બી કંઈક ને કંઈક રીતે એની અંદર પણ ભ્રષ્ટાચાર થયો છે। એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરની અંદર જ્યારે અવારનવાર જ્યારે ભ્રષ્ટાચારની બુ આવતી હોય, ત્યારે વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેન આ લોકો તમામે ખુરશી પરથી જે ઊભા થઈને એસી કેબિનમાંથી બહાર નીકળીને સ્માર્ટ અધિકારીઓને, સ્માર્ટ જે કોર્પોરેટર હોય છે, એમનો કયો કોન્ટ્રાક્ટ ને કઈ રીતનું કયું કામગીરી થઈ છે એનું નિરીક્ષણ થવું જોઈએ। સાથે સાથે જ્યારે જ્યારે રોડ શાખાની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે, આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરે છે કોણ, એટલે આની અંદર પણ કંઈક ને કંઈક કટકી ચાલી રહી છે। એટલે આપના મીડિયાના માધ્યમને મારી ખાસ અપીલ છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, તો જ વડોદરા શહેર સ્માર્ટ સિટી બનશે તેવું લાગી રહ્યું છે। આપણી પાસે અહીંયા પાસે જ રહેતા નાગરિક પણ છે, એમને પૂછીશું, શું કહેશો રોડ બન્યો અને ભૂવો પડ્યો છે? હા, હમણાં કાલે તો રોડ બને, 2 દિવસ જ થયા છે, હજુ વરસાદનું આગમન છે અને તૈયારી છે, 2-4 દિવસમાં પડશે વરસાદ, મોટો ભૂવો પડી જશે, આમાં જાલી જોવાય છે, અંદર જામરૂ જોવાય છે, આમાં કોઈ માણસ પડી જાય અને ખાડામાં ગાડી માડી ઉતરી જાય તો એનો કોણ જવાબદાર? એટલે સામાજિક કાર્યકરનો આક્ષેપ છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્ટર, કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટ અધિકારીઓની મિલી ભગતના લીધે જ વડોદરા ખડોદરા બની ચૂક્યું છે અને ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે। ત્યારે હવે એ જોવાનું રહ્યું કે કાર્યદક્ષ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શું પગલાં લેશે। કેમેરામેન જિજ્ઞેશ સોલંકી સાથે હું નિલેશ બ્રહ્મભટ્ટ મંતવ્ય। મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે। અમદાવાદના ખોખરામાં ભૂવો પડ્યો છે। દર વર્ષે આ રોડ પર ભૂવા પડે છે તેવી વાત સામે આવી રહી છે। યોગ્ય સમારકામ ના થતા ભૂવા પડે છે, અધિકારીઓને બેરિકેડ લગાવી કામગીરી પૂર્ણ કર્યાનો સંતોષ છે। અમદાવાદથી મહત્વના સમાચાર, ખોખરામાં પડ્યો વધુ એક ભૂવો। દર વર્ષે આ રોડ પર ભૂવા પડે છે, સમારકામ સારી રીતે ન થાય તે માટે આ ભૂવા પડે છે, અધિકારીઓને બેરિકેડ લગાવી કામગીરી પૂર્ણ કર્યામાં સંતોષ માની લે છે, જેથી આ ભૂવા પડે છે, યોગ્ય સમારકામ કરવામાં આવતું નથી। અમદાવાદના ખોખરામાં ફરીવાર ભૂવો પડ્યો છે। દર વર્ષે આ રોડ પર આવી જ રીતે ભૂવા પડે છે, યોગ્ય સમારકામ ન થતું હોવાથી ભૂવા પડે છે। વધુ એક મહત્વના સમાચાર, સાબરકાંઠાના ખેડબ્રહ્માથી સામે આવી રહ્યા છે। ખેડબ્રહ્માના ખેડવા ગામે ઉઘરાણી બાબતે હત્યા કરી છે। મજૂરીના રૂપિયાની ઉઘરાણી કરતા હત્યા કરવામાં આવી છે। ડુગરાભાઈ ગમારના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે। ખેડબ્રહ્મા પોલીસ મથકે સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી છે।
ખેડબ્રહ્માના ખેડવા ગામે ઉગ્રાણી બાબતે હત્યા કરવામાં આવી છે. મજૂરીના રૂપિયાની ઉગ્રાણી કરતા આ હત્યા થઈ હોવાનું સામે આવી રહ્યું છે. ડુગરાભાઈ ગમાણના વ્યક્તિની હત્યા થઈ છે. ખેડબ્રહ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ખેડબ્રહ્માથી મહત્વના સમાચાર. ખેડબ્રહ્મામાં હત્યાનો મામલો સામે આવી રહ્યો છે. ખેડબ્રહ્માના ખેડવા ગામે ઉગ્રાણીની બાબતે હત્યા કરવામાં આવી છે. મજૂરીના રૂપિયા માંગવાથી ઉગ્રાણી કરતા હત્યા થઈ હતી. ડુગરાભાઈ ગમાણના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. ખેડબ્રહ્મા પોલીસ મથકે સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. ખેડબ્રહ્માથી મહત્વના સમાચાર. ખેડબ્રહ્મામાં હત્યાનો મામલો સામે આવી રહ્યો છે. ખેડબ્રહ્માના ખેડવા ગામે ઉગ્રાણી કરતા હત્યા કરવામાં આવી છે. મજૂરીના રૂપિયાની ઉગ્રાણી કરતા આ હત્યા થઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આગળ વધુ એક મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરાની અંદર મગર એક આધેડને ખેંચી ગયો છે. ઓરસંગ નદીમાં આધેડને મગર ખેંચી ગયો હતો. નદીના પાણીમાં હાથ ધોવા જતા ઘટના ઘટિત થઈ હતી. આધેડ સિદ્ધપુર વસાહતનો રહીશ હતો. લાલજી વસાવા નામનો આધેડ બન્યો મગરનો ભોગ. વન વિભાગની ટીમો સહિત પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. સ્થાનિકો અનુસાર નદીમાં 3 જેટલા મગર હોવાનું અનુમાન છે. હજી પણ આધેડની શોધખોળ ચાલુ છે. વડોદરા પારા ગામ નજીક આધેડને મગર ખેંચી ગયો છે. ઓરસંગ નદીમાં આધેડને મગર ખેંચી ગયો છે. નદીના પાણીમાં હાથ ધોવા ગયા હતા આધેડ. ત્યારબાદ તેમને મગર ખેંચી ગયો છે. આધેડ સિદ્ધપુર વસાહતનો રહીશ છે. લાલજી વસાવા છે તેમનું નામ. તે મગરનો ભોગ બન્યા છે. વન વિભાગની ટીમ સહિત પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે. સ્થાનિકો અનુસાર ઓરસંગ નદીની અંદર 3 જેટલા મગર હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે હજુ સુધી આધેડની શોધખોળ ચાલુ છે. હજુ સુધી લાલજીભાઈ વસાવાનો કોઈ અતોપતો નથી. વડોદરાના પારા ગામ નજીક આધેડ લાલજીભાઈ વસાવાને મગર ખેંચી ગયો છે. વધુ વિગત સાથે આપણી સાથે જોડાઈ ગયા છે ધર્મેન્દ્ર. જી ધર્મેન્દ્ર, વડોદરાના પારા ગામ નજીક આધેડને મગર ખેંચી ગયો છે, શું છે સમગ્ર વિગત? ડભોઈ તાલુકાના પારા ગામ નજીક ઓરસંગ નદીમાં એક આધેડ પોતાની ભેંસને શોધવા માટે નદી કિનારે જઈ પહોંચ્યો હતો. એવામાં જ એને પાણી પીવા જતા જ મગર આધેડને ખેંચી ગયો અને નદીમાં લઈ ગયો હતો. અને ત્યારબાદ 2 કલાકની જહેમત બાદ ફાયર ફાઈટર પહોંચ્યું ને હાલ અત્યારે તેની લાશ નદીમાંથી બહાર કાઢવામાં આવી છે. અને અત્યારે હાલ તેના પરિવારજનોમાં એક શોકની લાગણી છવાઈ ગઈ છે. જી ધર્મેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વડોદરા પારા ગામ નજીક આધેડને મગર ખેંચી ગયો છે. ઓરસંગ નદીમાં આધેડને મગર ખેંચી ગયો હતો. નદીની અંદર પાણી પીવા જતા ઘટના ઘટિત થઈ હતી. આધેડ સિદ્ધપુર વસાહતનો રહીશ હતો. વન વિભાગની ટીમો પોલીસ સહિત ઘટનાસ્થળ પર પહોંચી હતી. 2 કલાકની જહેમત બાદ ફાયરની ટીમ દ્વારા લાશને બહાર કાઢવામાં આવી હતી. સ્થાનિકો અનુસાર નદીમાં 3 જેટલા મગર હોવાનું અનુમાન છે. ફાયરની ટીમે લાશને 2 કલાકની જહેમત બાદ બહાર કાઢી હતી. વડોદરાના પારા ગામ નજીકની ઘટના લાલજીભાઈ વસાવા નામના આધેડને મગર ખેંચી ગયો હતો. અત્યારે સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.